હેલો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જાવાનો છું આપ વાસુદેવ YouTube ચેનલ માં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 4 ના વિષય વિશે જેમાં આપણે પાઠ 9 નો કેસા સો એટલે કે કેસા સો એટલે કે કેવો અવાજ, આ બધો અવાજ છે એ શેનો થાય છે એના વિશે આપણે પાઠ જોવાનો છે. પાઠ નું નામ છે કેસા સો. આ છે એક આખું વાર્તા છે અને ખૂબ જ સરસ મજાની વાર્તા છે. दादाजी जाए चीड़िया तमने हाथी नु चित्र आप्यो छे, हाथी लखेलो न होय पण हाथी छे दोरेलो छे, आइसक्रीम छे एनु चित्र आपेलो छे, तो आपणे त्यां छे ई आखुं वाचवानुं छे. गुजराती भाषांतर बाकी बुक में लखवानुं गुजराती ध्यान सांभळता जाजो. बाकी आ पाठ खूब सरस छे. बीजू चाचा ने अपने खेत में सब्जियां बोई थी एटले के બીજો ચાચા છે એણે એના ખેતરમાં સબ્જી એટલે કે શાકભાજી વાવી હતી. દોપહરના સમયમાં બીજો ચાચા પેડકી છાંવમાં આરામથી લેટે થે કે ઉન્હે નીંદ આ ગઈ. હવે બપોરનો સમય હતો. બીજો કાકા છે ઈ પેડ એટલે પેડનું તમને ચિત્ર આપેલું છે એટલે કે ઝાડના છાયામાં સૂતા હતા અને એને નીંદ આવી. તબ ખેતની સારી સબ્જીયા ખેતને કે લીએ એકઠી હોય ये सभी खेलते खेलते नवजोत पर उतर आई. हमें आ पाठ छे ये आपणे एक खाली अनुभव करवानो छे. रियल में એવું થતું નથી એટલે શું કહે છે કે ત્યાર બધી શાકભાજી છે ઈ ખેલવા એટલે કે રમવા માટે છે ઈ ભેગી થાય છે અને રમતા રમતા છે ઈ બાજી પડે છે. આલુને કમા મે સબ્જીઓને સરતા છું એટલે કે બટેટો બટેટું છે ઈ કે છે કે બધી શાકભાજીમાં હું સૌથી મોટો છું. सभी सब्जियां मेरे बिना अधूरी है. बच्चे बूढ़ो को मैं बहुत भाता हूँ એટલે કે બધી શાકભાજી છે એ મારા વગર અધૂરી છે. નાના મોટા અને છોકરાઓને હું ખૂબ જ ભાવું છું એટલે કે ગમું છું. ચાટ ચિપ્સ ટીકિયા જેવી ચટપટી ઓર મજેદાર ખાને કી ચીજે મુઝસે ઈ બનતી હૈ એટલે બટેટું છે ઈ શું કહે છે કે ચાટ એટલે કે જે આપણે ચાટ ચિપ્સ અને ટીકિયા એટલે કે જે આપણે પાણીપુરી ચિપ્સ પછી ઓલી વેફર ને બધું ખાય છે ચટપટી અને મજેદાર છે બધું મારાથી જ બને છે. તભી શક્કરકા પછી છે જે આ શક્કરિયું છે શક્કરકાને કહા મે આલુ કા મિત્ર હું. આજે શક્કરિયું છે એમ કહે છે કે હું બટેટાનો મિત્ર એટલે કે ભાઈ બન છું. મુજે ભી લોગ બહુત પસંદ કરતે હે. તબ મટર સે ઉછળ કર બહાર આ ગયે ઓર કહા લગે હમે ભૂલ ગયે એટલે પછી ત્યારે જે આ વટાણા છે ઈ એના જે દાણા છે એ કૂદી કૂદીને બહાર આવી ગયે છે. શું અમને ભૂલી ગયા? કઈ પ્રકારની સબ્જી આ પુલાવ ચટપટી કે ચટપટી કચોરી કે જાણે હે હમ. ઉસી સમય લૌકી ઓર ગાજર કૂદ પડે એટલે શું કહે છે ઈ સમયે જે દૂધી અને ગાજર છે ઈ કૂદીને આવ્યા એટલે શું અમને ભૂલી ગયા? રાયતા કોફતે ઓર હલવા હમારે બિના કેસે બન સકતા હે. એટલે આપણે દૂધીનો હલવો બનાવીએ છીએ અને ગાજરનો પણ હલવો બનાવીએ છીએ બરાબર ને. અને રાયતામાં પણ આપણે ગાજરનું રાયતું પણ બનાવીએ છીએ અને ગાજરનું સલાડ પણ આપણે કરીએ છીએ. એટલે કે રાયતા અને કોફતા છે એ અમારા વગર અને હલવો છે એ અમારા વગર ન બની શકે. લૌકી બોલી ગાજરને બાપ ચાટતે હુએ કહા હલવા તો મેરે ભી બનતા હૈ. મેરા રૂપ રંગ દેખા હે ઇતના સુંદર લાલ રંગ હે મેરા. नाम सुनते ही मुंह में पानी आ जाता है. मुझे खाने से लोग स्वस्थ रहते हैं. त्यारे गाय दूधी छे ई बोलती होय तो अचानक गाजर छे ये बात का पिन के छे के मारो रंग जोयो छे केवो सरस छे लाल रंग छे मारो केम खाली बोलिए त्यास आपडा मोढ़ा में पानी आवी जाय छे. मुझे खाने से लोग स्वस्थ रहते हैं એટલે કે गाजर खावाथी आपणी तंदुरस्ती सारी रहे छे. यह सुनकर गोभी आ गया है मैं भी आरोग्य के लिए उपयोगी हूँ. सब्जी के अलावा कचुम्बर और सलाद में भी मेरा स्थान है. गोभी એટલે કે કોબીજ કોબીજ છે આપણે એનું શાક પણ બનાવીએ છીએ અને સલાડ પણ બનાવીએ છીએ. તભી મરચી ને પીછે ક્યું રહે
वह भी कहने लगी, सभी चुप हो जाइए, मेरे बिना आप सबकी क्या कीमत है, मेरे बिना सभी सब्जियां फीकी है, मर चुके छे, बधाई चुप थे जाओ, जो हमने कोई तो एक ही सब्जी है, क्योंकि एक ही साग भाजी नो स्वाद छे ही नहीं आवे, मारा वगर बधी साग भाजी छे ही साव फीकी है, क्योंकि मोड़ी लागे छे, मैं पतली और चुस्त हूँ, એટલે કે હું દુબળી, એટલે કે મરચું છે કેવું હોય છે, એકદમ પતલું અને ચુસ્ત છે, તમે ભીંડી મેં ભી આપની કોમળતા ઓર અનોખે સ્વાદ કી પ્રશંસા કરને લાગી, પાછો ભીંડો આવ્યો, ભીંડો પણ એના સ્વાદનો વખાણ કરે છે, અબ કરેલા કેસે ચૂપ બેઠતા, તો કે હવે કારેલું કેમ ચૂપ રે, વહ બોલને જા રહા થા તો ટમાટર ને ઉસકો બીચ મે હી રોક દિયા, તેરા નામ સુનતે બચ્ચે દૂર ભાગતે હૈ, મેરા ખટ્ટા મીઠા સ્વાદ સબકો પ્યારા લગતા હૈ, યહાં બાત સુનકર કરેલા ચિલ્લાયા ઓર બોલા, સિર્ફ રૂપ રંગ હી કાફી નહીં હૈ, જ્વર જૈસી બીમારિયાં ઠીક કરને મે લોગ મેરા પ્રયોગ કરતે હૈ, હવે કારેલા થી ટમેટું અને કારેલા વચ્ચે પાછે માતાજી થાય છે, એ કે આપણે એક ટમેટું કે છે ગાળે ગયું કે તારું તો કે નામ સાંભળીને છોકરાઓ શીર ભાગી જાય છે, અમુક લોકો તો કારેલા કોઈને ભાવતા ન હોય એટલે કારેલાનું નામ સાંભળીને જીતે ભાગી જાય છે, ત્યારે એ કે છે કે ભલે એ કે હું રૂપ રંગ માટે કે કડવો રહ્યો પણ મારાથી કે જ્વર એટલે જ્વરની જે બીમારી છે એ થઈ જાય છે, જ્વર છે એ તાવની બીમારી છે એ એનાથી સારી થઈ જાય છે, આખી મેં કલગીધા બેંગન આયા ઉસને સભી કો શાંત કરતે હુએ કહા, દોસ્ત આપ સબ અપને અપને સ્થાન પર ઉપયોગી એવમ સહી હે, મિલજુલ કર રહેને મે હમારી ભલાઈ હે, ત્યારે વિનુ છે એ આવીને બધાને સમજાવે છે કે આપણે બધા આપણા સ્થાન પર બરાબર છીએ અને બધા એટલા જ કિંમતી છીએ, એટલે આપણે મળી મળી અને શાંતિથી રહીએ, બીન ગાજર કોબી કકડી મરચા મિરચી को मिलाकर बनाया कचुंबर मिक्सरदार होता है, आलू शकरकंद फूलगोभी और भिंडी से बनी सब्जियां मन भावन बनती है, मिर्ची धनिया और अदरक जैसे मसाले रसोई में स्वाद और सुगंध प्रदान करते हैं, इसी तरह हम एक साथ घुल मिलकर और भी मजेदार हो जाते हैं, ये कहे कि आप बधाई भेगा मळी अने आ रीते रहिए, बराबर એટલે કે ગાજર મૂળો કોબીજ કાકડી અને મરચાનું સલાડ થાય છે અને બટેટા સકરિયા ફુલાવર અને ભીંડાનું સારી સબ્જી એટલે કે સારું શાક બને છે અને મરચું દાણે ધનિયા અને આદુનો સરસ મસાલો બને છે, આપણે બધા ભેગા થઈને એક સરસ મજાની વાનગી બનાવીએ છીએ, ઇતને મેં બીજું ચાચા ઉઠે ઓર સભી સબ્જીયા ઇધર ઉધર ભાગ મેં લગી, લૌકી કકડી પેલા પર જા બેઠી, શકરકંદ આલુ ગાજર બીટ જમીન કે અંદર ઘુસતે और भिंडी मटर बैंगन टमाटर पौधों की डालियों पर छिप गए, बिजू चाचा अपने काम में मशगूल हो गए, हमें आपा तुमने छेले कीधु छे कि शकरकंद आलू गाजर बीट जमीन के अंदर घुसे, तो आ बदा छे कंद मूळ छे जे जमीन में થાય છે અને ભીંડી મટર અને બેંગન ટમાટર પૌધો કી ડાળીઓ કે કી ડાળી ઉપર થાય છે અને કારેલા અને દૂધી અને કાકડી છે એ વેલા ઉપર થાય છે, એ બધા પોતાના સ્થાન ઉપર વયા ગયા, બહુ સરસ મજાનો પાઠ છે, મજા આવી ને બધાને, હવે આપણે આ પાઠના શબ્દાર્થ અને વિરોધ આગળનું વ્યાકરણ છે એ જોશું, ફરી મળીશું ને.